કચ્છમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી યોજનાઓની અમલવારી ન કરવામાં આવતી હોવાનો આક્ષેપ કચ્છ જિલ્લા કોંગ્રેસના અગ્રણી વીકે હુંબલ દ્વારા કરવામાં આવ્યો હતો. શ્રી વીકે હુંબલે જણાવ્યું હતું કે અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર માટે 50,000 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી હતી, પણ કચ્છ જિલ્લામાં એક પણ ખાનગી હોસ્પિટલમાં અકસ્માતગ્રસ્ત લોકોની સારવાર ન કરવામાં આવતી હોવાનું જણાવવામાં આવ્યું હતું. ખાસ કરીને આ યોજનાની અમલવારીની જવાબદારી સરકારની છે, પણ ખાનગી હોસ્પિટલો આ દર્દીઓને સારવાર ન આપતી હોવાનું જણાવાયું હતું. ભુજ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં શ્રી વીકે હુંબલ, રવિન્દ્ર ત્રવાડી, ગનીબા કુંભાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ યોજનાનો લાભ ગરીબમાં ગરીબ લોકોને આપવા માટે વીકે હુંબલે રજૂઆત કરી હતી. પ્રથમ તો આપને વાત કહેવા માંગુ છું કે આ ગુજરાત સરકાર હોય કે દેશની સરકાર હોય, એટલી બધી યોજનાઓ જાહેર કરતા જાય એની એમને પોતાને જ પર જાણકારી નથી હોતી કે જે યોજના આપણે જાહેર કરી છે એની અમલવારી થાય છે કે કેમ. ગુજરાત સરકારે ના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે 16/5/2018 એક પરિપત્ર દ્વારા જાહેરાત કરેલ કે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને અકસ્માતમાં ઇજાગ્રસ્ત થશે તો એનો પ્રથમ 48 કલાક ખૂબ જ અગત્યના અને મહત્ત્વના હોય છે. આ ગોલ્ડન પીરિયડ હોય છે અને ગોલ્ડન પીરિયડમાં જો યોગ્ય સારવાર ન મળે તો એની જાન પણ જઈ શકે, એટલા માટે સરકારે જાન બચાવવા માટે ઇજાગ્રસ્ત દીઠ ₹50,000 સુધીની સહાય સરકાર આપશે એવી જાહેરાત આ પરિપત્રમાં કરવામાં આવી છે. અને આની આ સારવાર છે એ દેશ રાજ્યના કોઈ પણ હોસ્પિટલમાં, ખાનગી હોય કે સરકારી હોય, કોઈ પણ હોસ્પિટલમાં સારવાર લઈ શકાશે. એનું બિલ સરકારમાં રજૂ થશે એટલે સરકાર બિલ ચૂકવશે. પરંતુ ચોંકાવનારી બાબત એ છે, ખૂબ જ ગંભીર બાબત એ છે કે આજે 4 મહિના થઈ ગયા, ત્યારે 4 મહિના પછી અમે ખાનગી હોસ્પિટલોમાં તપાસ કરતા 4 મહિના પછી પણ મોટાભાગની ખાનગી હોસ્પિટલો અકસ્માતગ્રસ્ત ઇજાગ્રસ્તોને સારવાર કરવાની ના પાડી દેવામાં આવે છે. ખૂબ જ ગંભીર બાબત છે. આજે આ બાબતે અમે 1-2 ડૉક્ટરનો સંપર્ક કર્યો, કોઈ ડૉક્ટરે તો અમને એવું કીધું કે આ યોજના ઉપર સ્ટે આવી ગયો છે. આટલી હદે જૂઠાણા જ્યારે ફેલાવતા હોય ત્યારે અમે આ યોજનાની અમલવારી કરવાની જેમને જવાબદારી છે એવા સિવિલ સર્જન પાસે રજૂઆત કરી. સિવિલ સર્જને એવું જણાવેલ કે કચ્છમાં યોજના ચાલુ તો થઈ છે, એટલે અમે એને પ્રશ્ન કર્યો કે ભાઈ ખાનગી હોસ્પિટલો કઈ હોસ્પિટલોએ એમને સારવાર આપી. ત્યારે અમને જાણ કરવામાં આવી કે વાગર વેલફેર હોસ્પિટલ અને લેવા પટેલ સમાજની હોસ્પિટલમાં આવી સારવારો અપાયેલ છે. બંને હોસ્પિટલોના નામ આપે એ ટ્રસ્ટની હોસ્પિટલ છે. ત્યારે અમારી માંગણી છે કે ખાનગી હોસ્પિટલના ડૉક્ટરો ના કહી રીતે કહી શકે અને આ સમગ્ર કચ્છ જિલ્લાના ગરીબ લોકોને ખૂબ અન્યાયકારક છે. સરકારે યોજના જ્યારે બહાર પાડી છે ત્યારે આ યોજનાનો લાભ ગરીબમાં ગરીબ વ્યક્તિને મળે, કોઈનો જીવ બચે એ હેતુથી અમે આ સરકાર પાસે એક માંગણી કરીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે કે જે ડૉક્ટરો આવી સારવાર આપવાની ના પાડે એવા ડૉક્ટરોની સનદ રદ કરવી જોઈએ, આવા ડૉક્ટરોની હોસ્પિટલની માન્યતાઓ પણ રદ કરવી જોઈએ અને એની સામે કાનૂની કાર્યવાહી પણ કરવી જોઈએ. આ પહેલી અમારી માંગણી છે. બીજી માંગણી અમારી કે અમારો જે જવાબદારી છે એક વિરોધ પક્ષ તરીકે કે ગરીબમાં ગરીબ વ્યક્તિ કોઈપણ સારવારથી વંચિત ન રહે, એટલે કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે દરેક હોસ્પિટલો ઉપર જઈ દરેક ગરીબ લોકોને સારવાર મળી રહે હેતુથી દરેક હોસ્પિટલોમાં સાઇનબોર્ડ લગાવવામાં આવે અને જરૂર પડે તો કોંગ્રેસ પક્ષ જાતે અમારા વતીથી દરેક હોસ્પિટલની બહાર આવા બોર્ડ લગાવીશું કે આવી સારવાર આપવાની કોઈ ડૉક્ટર ના પાડે તો એની અમને જાણકારી આપજો અને અમે એમાં મદદરૂપ બની શકીશું. એટલે આપના માધ્યમથી એક અમે સંદેશો આપવા માગીએ છીએ દરેક ખાનગી હોસ્પિટલો અને ડૉક્ટરોને પર કહેવા માગીએ છીએ કે આપ આ માનવતાનું કામ છે, કોઈનો જીવ બચતો હોય તો એમાં આપને તમામે સહયોગ આપવો જોઈએ અને ખાસ કરીને સિવિલ સર્જન ડૉક્ટર ભુજ સાહેબ જે કચ્છ જિલ્લાની જવાબદારી સંભાળે છે એમને પર કહેવા માગીએ છીએ કે આવી ખાનગી હોસ્પિટલોની અત્યાર છેલ્લા 4 માસની એક તપાસ કરવામાં આવે કે અત્યાર સુધીમાં
કેટલા લોકોએ સારવાર લીધેલી છે એની તપાસ કરી એની જરૂર પડે તો આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.